गुड मॉर्निंग फ्रेंड्स, आज ना लेक्चर में आप सबका हार्दिक स्वागत है। धोरण 10 गुजराती माध्यम गणित ની અંદર 5મા પ્રકરણ ની અંદર આપણે CS સ્વાધ્યાય 5.2 અને આપણે મોસ્ટ ઓફ બધા દાખલાઓ કમ્પ્લીટ કર્યા છે। છેલ્લા જે દાખલાઓ છે આજે આપણે પૂરા કરશું અને સાથે સાથે આ સ્વાધ્યાય પણ પૂરો કરી અને આપણે નવા મુદ્દાની શરૂઆત પણ કરીશું। તો સૌપ્રથમ આપણે જે દાખલો બાકી છે જે દાખલા નંબર 15 કે જેની અંદર તમને કીધું છે કે n ના કયા મૂલ્ય માટે બે સમાંતર શ્રેણીઓ 63 65 67 અને 3 10 17 ના n ના n માં પદ સમાન થાય। રકમ સામે આવે ત્યારે એક વસ્તુ યાદ રાખવાની છે કે તમારે અહીંયા મેળવવાનું છે શું, તમારે અહીંયા એ મેળવવાનું છે કે બે શ્રેણીઓની અંદર કયું એવું એક પદ છે, કેટલામું પદ એટલે કે 5મું 7મું 8મું 10મું 1000મું જેટલામું પદ હોય એ કેટલામું પદ જે છે એ બંને શ્રેણીમાં સમાન આવે છે। તો એની માટે સૌપ્રથમ આપણે બંને શ્રેણીઓ લખીએ તો 63 65 અને 67 આપેલી છે। શ્રેણી તમને આપેલી છે સ્વાધ્યાયનો આપણે 15 ઉદાહરણ કરી રહ્યા છીએ। દાખલા નંબર 15 માં પ્રથમ શ્રેણી કે જે તમને આપી છે 63 65 67 તો આની માટે આપણે પેલા a અને b મેળવી લઈશું અને આપણે a મેળવીએ તો a બરાબર છે 63 બી બરાબર આપણે લખશું 65 માઇનસ 63 તો જવાબ આવશે બી। અહીં આપણી પાસે બે શ્રેણી છે એટલે આની માટે આપણે 1 નામ આપી દઈએ બંને સાઈડ બી 1 અને એ 1, બીજી શ્રેણી માટે આપણે નામ આપશું એ 2 અને ડી 2। બીજી શ્રેણી કે જે તમને આપી છે એ છે 3 10 17 3 10 તો એની અંદર a2 બરાબર તમે કેપિટલ પણ કરી શકો અને સ્મોલ કરો અને કેપિટલ પણ કરી શકો અને e તમે રાખશો તો પણ ચાલશે, આ રીતે રાખશો આ રીતે રાખશો તો પણ ચાલશે। એટલે તમારે નામ આપણે કેપિટલ કરીએ એટલે કોઈ કન્ફ્યુઝન ન થાય કારણ કે ઘણા ને a2 એટલે બીજું પદ થશે, આપણે આને સ્મોલ રાખીએ છીએ અને કેપિટલમાં રાખશો એટલે અલગથી આપણે દર્શાવી શકીએ a બરાબર 3 અને d બરાબર 10 ઓછા 3 બરાબર 7। તો આ જે તમને d અને a મળ્યા છે આને આધાર તમને કીધું છે કે શ્રેણીનું કેટલામું પદ એવું મળશે કે જેની અંદર તમને બંને એના મૂલ્ય કેવા મળે સમાન મળે। તો આપણે અહીંયા ગણતરી કરવાની છે આ રીતે an is equal to an આ પહેલી શ્રેણી માટે આ બીજી શ્રેણી માટે n જે છે બંનેમાં કેવો છે સમાન કારણ કે તમારે એ મેળવવાનું છે કે આપણે સૂત્ર લખીએ તો શું થશે a plus n minus 1 into b અહીંયા કેપિટલમાં લખશું a plus n minus 1 into b કિંમત મૂકીએ a બરાબર આપશે 63 n આપણે મેળવવાનું છે b બરાબર છે 2 અહીંયા 3 એ મેળવવાનું છે d બરાબર છે 7 7 નું બાકી આવે ઉપર તરફની સાઈડમાં 7 નું આપણે આપશું 63 બે નો ગુણાકાર આ બંને સાથે કરવાનો છે એટલે થઈ જશે 2n માઇનસ 2 સેમ વસ્તુ અહીંયા 7 નો ગુણાકાર n અને માઇનસ 1 ની સાથે 3 પ્લસ 7n ઓછા 7 સાધુ બાકી તો આપણે આ બંને પદ જે છે n વાળો એક સાઈડ લઈ લઈશું પેલા 63 માંથી બે બાદ કરીએ એટલે કેટલા બનશે 61 બનશે પ્લસ 2n અહીંયા 7n માઇનસ 4 આ માઇનસ 4 આ સાઈડ પ્લસ આ સાઈડ જશે એટલે માઇનસ 61 પ્લસ 4 7n ઓછા 2 65 is equal to અહીંયા થશે 5n ભાગાકારમાં જશે 13 પંચાને 65 તો આનો મતલબ શું થશે કે બંને શ્રેણીમાં જે 13મું પદ આવશે એ બંને શ્રેણી માટે કેવું હશે સરખું હશે, બંને મહિના જવાબ કેવા આવશે બંને કિંમત કેવી આવશે સમાન આવશે। તો આ તમારો 15મો દાખલો 16મો દાખલો દાખલો જે છે આપણે અગાઉ લેક્ચરમાં કમ્પ્લીટ કર્યો છે। ડાયરેક્ટ હવે આપણે જશું પીછે 17મો દાખલો કે જે તમને કીધું છે 3 8 13 થી 253 સુધી સમાંતર શ્રેણી આપેલી છે। આ શ્રેણી
માટે તમારે છેલ્લેથી 20મો પદ શોધવાનું છે છેલ્લેથી 20મો એટલે ઉદાહરણ તરીકે 100 પદ હોય તો 100 પદમાં છેલ્લેથી 20મો પદ કે તમને તારે તરત તમારા મગજમાં આવશે કે 80 આવશે પણ ખરેખર 80 ન આવે 81મો પદ આવે આ મુદ્દો ખાસ સમજવાનો છે આપણે જનરલી પહેલા સમજી લઈએ ઉદાહરણ તરીકે આ 100 પદ છે 100 તમને એમ કહી શકે કે આ 100મો પદ છે તમને કે છેલ્લેથી 10મો પદ છેલ્લેથી 10મો પદ તો આપણે શું જોવાનું આવી કે આગળ જોશું 100 99 98 97 96 95 94 93 92 અને 91 તો આ જે પદ 91મો પદ આવે એ શું કહેવાય આપણા માટે છેલ્લેથી કેટલામો પદ કહેવાય 10મો પદ બાય બે ના એક્ઝામ્પલ એ વસ્તુ આપણે લાગુ પડે છે સૌ પ્રથમ આપણે એ નક્કી કરવાનું કે આપેલી શ્રેણીમાં કેટલા પદ છે એ એક વાર નક્કી થશે તો જ તમે નક્કી કરી શકો કે ભાઈ છેલ્લેથી 20મો પદ છે કે છેલ્લેથી 10મો પદ કયું આવે તો એની માટે આપણે અહીંયા તમે જોઈ શકો છો શ્રેણીનું છેલ્લું પદ કેટલું આવે 253 તો એને આધારે તમને એન મળશે પહેલા એ રેડી આપણે લખી નાખીએ એ બરાબર 3 બી બરાબર 8 માઇનસ 3 એટલે 5 અને છેલ્લું પદ એટલે કે એ એન બરાબર આપ્યા છે 253 ડાયરેક્ટ આપણે એ નું સૂત્ર લખશું a plus n minus 1 into b a બરાબર 253 જે છે આપણું a નો પદ છે a બરાબર છે 3 n મેળવવાનું છે b બરાબર છે 5 આ પ્લસ છે સાઈડ છે માઈનસ બંનેની સાથે ગુણાકાર કરો 5 એ ઓછા 5 250 5 એ ઓછા 5 આ સાઈડ છે પ્લસ થશે આપેલી શ્રેણીમાં ટોટલ કેટલા પદ છે 51 પદ છે આ 51 પદ ની અંદર આપણે વિચારે કે છેલ્લેથી 20મો પદ એટલે આ રીતે ગણવા તમે બેસો 51 છે પછી 50 છે 49 રીતે તમે ગણવા બેસો તો આપણને થશે કે બાદ ના ડાયરેક્ટ 51 માંથી 20 બાદ કરો એટલે 31મો પદ આવશે પણ ખરેખર 31મો નું આવે કારણ કે તમારે 51 ને પણ ગણવાના છે તો છેલ્લે જે 20મો પદ જે છે એ કયું આવશે 32મો આવશે હવે એની ગણતરી શું થાય આપણે સમજી લઈએ શ્રેણી છેલ્લેથી 20મો પદ આ હેડિંગ છે બરાબર ટોટલ પદ છે 51 એમાંથી 20 બાદ કરવાના અને 1 ઉમેરવાનો એટલે તમારો જવાબ શું આવશે 32મો પદ આવશે એટલે આપણે મેળવવાનું શું અહીંયા 32મો પદ a 32 is equal to a plus n minus 1 into b a બરાબર છે શ્રેણીમાં 3 આપ્યા છે n એટલે કે 32 minus 1 અને અહીંયા આવશે 5 3 plus 31 કૌંસમાં 5 5 એટલે 5 5 એટલે 15 એટલે 200 ને 155 નો સરવાળો કરો તો જવાબ આવશે 158 32 ઉપર એટલે કે આ શ્રેણીની અંદર છેલ્લેથી 20મો પદ તમે જો ઉમેરો તો એ કયો આવશે 158 તો આ પ્રમાણ માટેનો સૌથી અગત્યનો ક્વેશ્ચન એવા દાખલો સૂત્રનો હતો હવે આપણે જોઈશું દાખલા નંબર 18 અને પછીના બે પ્રશ્નો છે હું તમને અહીં સમજાવી શકું કે જે તમારે પછી જાતે સોલ્વ કરવાના છે એમાં એક પ્રશ્ન જે છે એ તમને ગણવાનો છે એક તમારે પછી જાતે ગણવાનો રહેશે અત્યારે પહેલાં આપણે જે કરશું છે દાખલા નંબર 18 દાખલા નંબર 18 ની અંદર તમને એમ પૂછે એક સમાંતર શ્રેણીના ચોથા અને આઠમા પદનો સરવાળો એ આપેલો છે 24 અને છઠ્ઠા અને દસમા પદનો સરવાળો આપેલો છે 44 તો શ્રેણીના પ્રથમ ત્રણ પદ શું એટલે એ અને ડી આપણે મેળવવાનું છે એ અને ડી મળી જાય એટલે તમે પ્રશ્ન તમે મેળવી શકશો તો આપણે પહેલાં લખી લઈએ તો
समांतर श्रेणी ना चौथा अने आठवां पद नो सरवाळो, चौथा अने आठवां पद नो सरवाळो केटलो आपेलो छे 24 रकम लखी रही है। इक्वेशन आपणे बनावीए छीए अने छठा अने दसमा पद नो सरवाळो 44। आने आधारे अगर आपणे इक्वेशन प्रॉपरली बनाई लईए, चौथुं पद छे एटले थाय a वत्ता tb, अहीं आठमुं छे एटले थाय a वत्ता 7b बराबर 24। साधन का पर एटले 2a अने त्रिजे 10 a 10 3b = 24। बे कॉमन लई लईए तो a + 5b = 24, a + 5b = 24 નો ભાગાકાર લઈએ એની સાથે a plus 5b is equal to 12। આ તમારું પહેલું ઇક્વેશન। સેમ વસ્તુ આપણે બીજા પદ માટે જોઈએ તો છઠ્ઠા અને દસમા પદનો સરવાળો 44, છઠ્ઠા અને દસમા પદનો સરવાળો 44। તો અહીંયા આવશે a વત્તા 5b અને અહીંયા આવશે a વત્તા 9b બરાબર 44। पांच में जो आए समझे शब्दों के a बच्चा पांच डी के आ एमएच बात हम लोगों की खबर चुके तो उसे बार बढ़ाए हैं उनकी शक्ति पर साथ में बात विषय है बार बच्चा a plus 9 b equal to 44 और इस साइड विषय माइनस a बच्चा 9 b 44 समझा बात આ તમારું બીજું સમીકરણ। હવે બંને સમીકરણને આપણે ગમે લોગ દેરી છે ગમે તમે સોલ્વ કરી શકો, આ ઇઝી પડશે આપણા માટે લોગ દેરી। એ નો લોગ કરતા તો મોટું સમીકરણ આ છે, તો લખશું એ વત્તા 9 b equal to 32, a बत्ता 5 b बराबर 12। साधु फल माइनस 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 आप अपने कैंसर आया तो शे 4 b आया तो शे 20 इनो भागाकार 4 के साथ में तो जवाब आया 5। b का आंसर 5 मालूम से पहला समीकरण हम भी देंगे a बत्ता 5 b is equal to bar, a बत्ता 5 का 5 is equal to bar, a बत्ता 25 is equal to bar, इस एडिशन माइनस जवाब आपसे a बत्ते बार माइनस b। अब तो मैं मेरा बात शुरू करते हैं तो कि श्रेणी ना प्रथम त्राण पर रकम में भी पूछे श्रेणी ना प्रथम त्राण पद मेरे प्रथम त्राण पद एटले a बत्ता d अने पछी आवे a बत्ता 2b। a नो मैं खबर छे माइनस a ने काउंस में राखवानो माइनस a बत्ता 5, अहीं आवशे माइनस a बत्ता 5 काउंस में 2 काउंस में 5 माइनस से आया जवाब आवशे माइनस 8, ए काउंस में साथ उठा के माइनस के बत्ता 10 बत्ते ओछे ओछा के जवाब आवशे माइनस 3। तो आज के श्रेणी ना प्रथम त्रण पद जे छे तमारे जोवाना बदल प्रमाण मांग लई शके तो खूब सरळता तो तमारे एक वात नु ध्यान राखवानो। હવે જે પછીના બે દાખલાઓ છે હું તમને ઓરલી સમજાવું છું, કારણ કે તો તમને એ પ્રેક્ટિસ કરશો તમને વિઝિલ વધારે યાદ રહેશે। 19મો અને 20મો પ્રશ્ન, સુભા રાવ 1995 માં 5000 ના વાર્ષિક વેતનથી કામ શરૂ કર્યું અને દર વર્ષે માસિક રૂપિયા 200 ની વેતન વૃદ્ધિ મળે છે અને ત્યાં વર્ષે તેમનું વેતન રૂપિયા 7000 થશે। આની અંદર રકમમાં એક થોડીક મિસ્ટેક છે, તમારે ખાસ યાદ રાખવાનું છે। દર વર્ષે માસિક રૂપિયા 200 ની વૃદ્ધિ મળે છે તો મતલબ એવો થશે કે આની અંદર તમારી વાર્ષિક વૃદ્ધિ જે છે 200 રૂપિયા છે, સમજવાનું છે।
એનો મતલબ એવો થશે કે જો પહેલા વર્ષે તમને 5000 મળ્યા હોય તો બીજા વર્ષે કેટલા મળશે 5200 આમાં ભૂલ શું થાય કે દર વર્ષે માસિક રૂપિયા 200 ની વેતન વૃદ્ધિ એનો મતલબ ઘણા એવો વિચારી લે કે મે દર મહિને 200 રૂપિયા વધશે પણ એવું નથી આ રકમમાં એવું તમારે ખાસ યાદ રાખવાનું છે કે જે 200 રૂપિયાનો જે વધારો છે એ વાર્ષિક વધારો છે તમારો મહિનાનો જે પગાર આવે છે એ કેટલો છે તો કે વાર્ષિક વેતન થી વાર્ષિક વેતન તમને 5000 રૂપિયા એટલે કે આખા વર્ષના તમને 5000 રૂપિયા મળે છે એ 5000 રૂપિયાની અંદર તમારે શું કરવાનું છે 200 રૂપિયા જે છે એ દર વર્ષે વધારતા જવાના પહેલા 5000 પછી 5200 પછી 5400 પછી 5600 એ જે વેતન આપ્યું છે એ વાર્ષિક વેતન છે નહીં કે માસિક 5000 રૂપિયા જે આપ્યું છે તમને કયું વેતન છે તો કે વાર્ષિક વેતન છે એટલે તમારે આની અંદર થોડુંક એક ધ્યાન રાખવાનું છે કઈ રીતે ગણવાનું છે પહેલી પહેલું પદ એટલે 5000 પછી 200 નો વધારો અને તમને પૂછ્યું છે કે સમાન શ્રેણીના કયા વર્ષે વેતન રૂપિયા 7000 થશે એટલે ઈ શ્રેણી જે છે એ તમારી આ રીતે તૈયાર થશે ફોર એક્ઝામ્પલ 5000 5200 5400 તો કેટલાનું પદ એનું 7000 થાય શ્રેણીનું કેટલાનું પદ 7000 થશે એટલે એનો તમારે આન્સર મેળવવાનો છે એનો જે આન્સર આવશે એ તમારા માટે કેવા છે દાખલા તરીકે 10 તમારો જવાબ આવ્યો તો મતલબ એવો થશે કે 10મા વર્ષે તમારું વાર્ષિક વેતન 7000 રૂપિયા થશે ક્લિયર એટલે એ તમારે દાખલો એ ગણવાનો છે દાખલા નંબર 19 એ જ રીતે આપણે દાખલા નંબર 20 ની પણ ચર્ચા કરી એ સાથે તો રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે રૂપિયા 5 ની બચત કરે છે અને પછી તેની અઠવાડિયે બચતમાં 1.75 નો વધારો થાય છે અહીંયા અઠવાડિયાની વાત કરી છે દર અઠવાડિયે તમને 5-5 રૂપિયા તમે 5 રૂપિયા પછી 1.75 વધારતા જશો એટલે પહેલા અઠવાડિયે તમે 5 એટલે પ્રથમ પદ તમારું 5 થશે બીજા અઠવાડિયે તમે કેટલા જમા કરશો બચત કરશો તો કે 5 વત્તા 1.75 એટલે 6.75 તો એ તમારું બીજું પદ થશે આ જ ક્રમની અંદર તમે આગળ જતા જશો તો જો એન માં અઠવાડિયે તેની બચત 20.75 હોય એટલે આ જે મેં હમણાં જ્યાં ચર્ચા કરી હતી તમારે એમાં આપણે શું મેળવવાનું છે એન તમને પદ આપેલું છે કે શું તો કે 20.75 એ તમારું એ એન નું પદ છે એ બરાબર તમારે શું લેવાનું છે એમાં 5 લેવાનું છે અને બી બરાબર કેટલા 1.75 ક્લિયર તો આ રીતે તમારે બંને પ્રશ્નો સોલ્વ કરવાના છે સેમ પેટર્ન ના છે એટલા માટે મેં અહીં સોલ્વ નથી કરાવ્યા પણ અગત્યના છે તમારે જાતે સોલ્વ કરવાના છે પ્રેક્ટિસ કરવાની છે હવે પછી જ્યારે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ભેગા થઈએ ત્યારે આ સ્વાધ્યાયનો આ પ્રકરણનો જે અગત્યનો બીજો મુદ્દો આવે છે સમાંતર શ્રેણી જે હોય એના પદના સરવાળા દાખલા તરીકે તમે એક શ્રેણીની આપણે વાત કરીએ તમે ફોર એક્ઝામ્પલ 5 10 15 20 છે એ શ્રેણી છે આપણે તો એની અંદર 100 પદનો સરવાળો તમે સરવાળો કરતા હોય 5 વત્તા 15 વત્તા ફરી પાછા 15 એનું સરવાળો કરતા જાઓ તો 100 પદ લઈનો સરવાળો કેટલો થાય એવું તમને પૂછે દાખલા તરીકે જે સિમ્પલ પ્રશ્ન પૂછીએ કે 1 થી 10 પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થાય એવો પ્રશ્ન હોય એમસીક્યુમાં પૂછાય તો એ તમે જનરલી આપણે આ રીતે સરવાળા કરવા બેઠે 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 પણ જો તમારે શોર્ટમાં આન્સર લાવવો હોય ફોર્મ્યુલાની મદદથી જો એ સમાંતર શ્રેણી હશે તો એની જે ફોર્મ્યુલા છે એની ચર્ચા આપણે પછીના લેક્ચરમાં આપણે શરૂઆત કરશું અને સાથે સાથે તમને એ પછીનો જે આપણો સ્વાધ્યાય છે સ્વાધ્યાય 5.3 એની અંદર તમારે આ સૂત્રથી બધા દાખલાઓ ગણવાના છે સરવાળાના એની આપણે હવે પછીના લેક્ચરમાં જ્યારે ભેગા થઈએ ત્યારે ચર્ચા કરીશું ત્યાં સુધી બધાએ આ સ્વાધ્યાય 5.2 છે એ કમ્પ્લીટ કરવાનો છે અને બે દાખલાઓ જે જાતે ગણવા માટે કહ્યા છે પણ તમારે સાથે સોલ્વ કરવાની છે હવે પછી ભેગા થઈએ ત્યાં સુધી જઈએ